नमस्कार विद्यार्थी मित्रों, स्वागत है अपने यूट्यूब चैनल नी अंदर। चलो हवे आपणे सरल स्थायी पेशी विषे अभ्यास करी गया, वनस्पतिओनी सरल स्थायी पेशी। हवे आपणे जोवानी छे जटिल स्थायी पेशी। के अत्यार सुधी आपणे एवी चर्चा करी के जे सरल स्थायी पेशी छे ते एक प्रकारना कोषोनी बनेली होय छे, तो आजे जटिल स्थायी पेशी छे ते एक करता वधारे प्रकारना कोषोनी बनेली होय छे। के ते सामान्य रीते एक करता वधारे कोषोनी बनेली होय छे। आनो हवे आपणे अभ्यास करवानो छे के कई कई पेशी एवी छे के जे जटिल स्थायी पेशी छे। तो आनी अंदर आपणे बे प्रकारनी बे पेशीनो अभ्यास करवानो छे, जलवाहक पेशी अने अन्नवाहक पेशी। के जे बने केवा प्रकारनी पेशी छे, जटिल स्थायी पेशी छे। के आ बने नो आपणे अभ्यास करवानो छे। हवे आ जलवाहक अने अन्नवाहक छे ते सामान्य रीते वहन साथे संकळायेली छे, एटला माटे तेने वाहक पेशी पण कहे छे, तेने वाहक पेशी पण कहे छे। शा माटे वाहक पेशी कहे छे? तो के ते बने वहन साथे संकळायेली छे अने बने साथे मळी अने वाही पुलनું નિર્માણ કરે છે। બંને સાથે મળીને શેનું નિર્માણ કરે છે? વાહી પુલનું નિર્માણ કરે છે। કે આપણે બુકની અંદર આકૃતિમાં જોશું તો એની અંદર આપણને વાહી પુલ દર્શાવ્યો છે, એટલે કે વહન કરવા માટે, કે બંનેનું કાર્ય શું છે? વહન કરવાનું। એક જલવાહક છે, પાણીનું વહન કરશે, એક અન્નવાહક છે, અન્ન ખોરાક અને દ્રવ્ય પદાર્થોનું વહન કરશે। તો આ બંનેનું કાર્ય છે કે જે પદાર્થો છે, દ્રવ્ય પદાર્થો, એને મૂળથી કઈ તરફ લઈ જશે? ઉપરની તરફ, અને મૂળથી પર્ણ સુધી, અને પર્ણની અંદર જે ખોરાક બને છે એ ખોરાકને ક્યાં લઈ આવશે? નીચેની તરફ, મૂળ તરફ, કારણ કે પાણીનું શોષણ હંમેશા મૂળમાં થશે, તો એને કઈ બાજુ વહન કરાવવું પડશે? ઉર્ધ્વ દિશામાં, ઉપરની તરફ। અને ખોરાક ક્યાં નિર્માણ થશે? ઉપરની તરફ, પર્ણમાં, તો એને કઈ બાજુ લઈ જવું પડશે? નીચેની તરફ। તો અન્નવાહક અને જલવાહક છે એ જટિલ વનસ્પતિઓની એક લાક્ષણિકતા છે કે આ તે બંને જટિલ વનસ્પતિઓની શું છે? એક સામાન્ય લાક્ષણિકતા છે કે જે બધામાં જોવા મળશે। જટિલ વનસ્પતિઓ એટલે કે જે ખૂબ ઊંચા કદની અને ખૂબ મોટી વનસ્પતિઓ છે તેમની અંદર આ બધી બાબત કેવી છે? સામાન્ય બાબત છે કે જે તેને સ્થળજની વસંતંત્રમાં, એટલે કે સ્થળજ એટલે જમીન ઉપર રહેવા માટે જરૂરી છે, કે જે તેને સ્થળજ માં રહેવા માટે કેવી બનાવે છે? અનુકૂળ બનાવે છે। સ્થળજ એટલે જમીન ઉપર, કે જે તેને સ્થળજ પ્રકારે, એટલે કે પૃથ્વી ઉપર, જમીન ઉપર રહેવા માટે તેને શું કરે છે? સાનુકૂળ બનાવે છે। તો આ એમની સામાન્ય લાક્ષણિકતા છે કે જે બધામાં જોવા મળશે। તો હવે આપણે જોઈએ જલવાહક પેશી। તો એમની અંદર જે જલવાહક પેશી છે તેના કેટલા પ્રકાર છે? ચાર પ્રકારે તે બનેલી હોય છે જલવાહક પેશી। જલવાહિની, જલવાહિનીકી, જલવાહક મૃદુતક અને જલવાહક તંતુઓ। તો આ ચાર પ્રકાર આવશે જલવાહક પેશી, એ જલવાહક પેશી સામાન્ય રીતે છે ને, તો કે જલવાહિની, જલવાહિનીકી, જલવાહિની, જલવાહિનીકી, જલવાહક મૃદુતક અને જલવાહક તંતુઓ। જલવાહક તંતુઓની બનેલી હોય છે કે આ જલવાહક પેશી છે એ જલવાહક પેશી ચાર પ્રકારે બનેલી હોય છે, જલવાહિનીકી, જલવાહિનીકી,
जलवाहिनी जलवाहिनी की जलवा मृदुतक अने जलवाहक तंतुओनी आ जे जलवाहक पेशी छे ते जलवाहक पेशी बनेली होय छे अने आ कोषोनी जे कोष दीवाल छे ए कोष दीवाल केवी हशे जाडी होय छे अने आ बनेनी रचना केवी हशे जालिकाकार हशे કે જાલિકાકાર રચના ધરાવે છે જલવાહિનીકી અને જલવાહિની કે તેમની કોષ દિવાલ તેમની એટલે કોને જલવાહિની અને જલવાહિનીકીની કોષ દિવાલ પ્રમાણમાં કેવી હોય છે જાડી હોય છે એમની કોષ દિવાલ જાડી હોય છે અને તે બને એટલે કે જલવાહિનીકી અને જલ વાહિની તે બંને કેવી જાલિકાકાર રચના ધરાવે છે કારણ કે નળીઓની જેવી છે નળીઓ જેમ હોય કે બધી નલિકાઓ છે કે જે શું કરશે પાણી છે પાણીનું જે શોષણ થયું છે મૂળમાંથી એને કઈ તરફ લઈ જશે ઉર્ધ્વ દિશામાં ઉપરની દિશામાં પર્ણ સુધી કે જે આ પર્ણ છે એ પાણી મેળવી શકવાના નથી ત્યાં સુધી તેને પહોંચાડે છે કે આ એકમો પાણી અને ખનિજ ક્ષારનું કઈ દિશામાં ઉર્ધ્વ દિશામાં સ્થળાંતર કરાવે છે અથવા તો વહન કરાવે છે આ એકમો એટલે કે આ એકમો તો કે જલવાહિનીકી અને જલવાહિની કે આ એકમો એટલે કે એના ભાગ આ એકમો પાણી અને ખનિજ ક્ષારનું કારણ કે ક્ષાર પણ ક્યાંથી મળશે એને જમીનમાંથી જ મળશે ખનિજો જે બધા આપણે રાસાયણિક ખાતર અને કુદરતી ખાતરના સ્વરૂપમાં જે બધું જમીનમાં આપીએ છીએ મૂળમાં નાખીએ છીએ તો એ બધું શોષણ કોના દ્વારા થશે મૂળ દ્વારા તો મૂળ દ્વારા જે શોષણ થશે એ બધું કોના દ્વારા જલવાહક પેશી દ્વારા જ વહન પામશે તો પાણી અને ખનિજ ક્ષારનું કઈ દિશામાં ઉર્ધ્વ દિશામાં શું કરે છે સ્થળાંતર કરાવે છે અથવા તો સ્થળાંતર કરે છે આ કોનું કાર્ય છે તો કે જલવાહિની અને જલવાહિની કે જે બંને મૂળમાંથી શોષણ થાય પાણી અને ખનિજ ક્ષારનું શું કરશે ઉપરની તરફ જ્યારે જલવાહક મૃદુતક છે એ ખોરાકનો સંગ્રહ કરે છે અને પાર્શ્વ બાજુએથી કિનારી તરફ પાર્શ્વ એટલે પાછળની બાજુએથી જે કિનારી કોરનો બહારનો ભાગ છે ત્યાં તેનું શું કરે છે સંવહન એટલે કે વહન કરવામાં મદદરૂપ થાય છે અને જલવાહક તંતુઓ શેનું કાર્ય કરશે આધારોતક આધાર આપવાનું કે જલવાહક મૃદુતક છે અથવા તો મૃદુતકીય જલવાહક પણ કહેવાય જલવાહક મૃદુતક તે પાર્શ્વ બાજુએથી પાર્શ્વ એટલે પાછળની બાજુએથી પાર્શ્વ બાજુએથી કિનારી તરફ કોનો ખોરાકનું સંવહન અથવા તો વહન કયો બંને શબ્દ સમાનાર્થી સંવહન કરે છે એટલે કે સંવહન કરવામાં મદદરૂપ થાય છે તો આ ત્રીજો ભાગ થયો અને ચોથો પ્રકાર શું હતો જલવાહક તંતુઓ જ્યારે જલવાહક તંતુઓ સામાન્ય રીતે શેનું કાર્ય કરે છે આધારોતક કાર્ય કરે છે આધારોતક એટલે આધાર આપવાનું ટેકો આપવાનું કાર્ય કરે છે તો આ ચાર ઘટકો જલવાહક પેશીના જે એક કરતા વધારે કોષોની બનેલી છે જલવાહિની જલવાહિનીકી જલવાહક મૃદુતક અને જલવાહક તંતુઓ એમાંથી એમની કોષ દિવાલ કેવી હશે જાડી હશે જલવાહિનીકી અને જલવાહિનીની રચના કેવી છે જાલિકાકાર કે જાળીઓની જેમ આમ બધે ગોઠવાયેલી છે કારણ નલિકાઓ છે પાણીનું વહન કરે છે ખનિજ ક્ષાર આ એકમો એટલે કે જલવાહિનીકી અને જલવાહિની પાણી અને ખનિજ ક્ષારોનું કઈ દિશામાં ઉર્ધ્વ એટલે નીચેથી ઉપરની દિશામાં વહન કરાવે છે સ્થળાંતર કરાવે છે જ્યારે જલવાહક મૃદુતક પાર્શ્વ બાજુએ એટલે પાછળની બાજુએથી ખોરાકનું કઈ તરફ કિનારી તરફ એટલે કે ઉપરની જે કોર હોય છે તે બાજુ ખોરાકનું સંવહન વહન કરે છે અને જલવાહક તંતુઓ સામાન્ય રીતે કોનું કાર્ય કરે છે આધારોતક આધાર આપવાનું કાર્ય કરે છે હવે આપણે જોઈએ અન્નવાહક પેશી તો ચાલો જોઈએ અન્નવાહક પેશી તો જેમ જલવાહક પેશી ચાર ઘટકોની બનેલી હતી તેવી જ રીતે અન્નવાહક પેશી પણ ચાર ઘટકોની બનેલી હોય છે
के अन्नवाहक पेशी चालनी नलिका एनी साथेना कोषो जेने कहेवाशे साथी कोषो पछी बे प्रकारोना जेवा अन्नवाहक मृदुतक अने अन्नवाहक तंतुओ अने अन्नवाहक तंतुओनी बनेली होय छे। त्या चार प्रकारनी ते पण बनेली होय छे। कई पेशी अन्नवाहक पेशी जे कहेवाय छे वनस्पतिनी जटिल स्थायी पेशी छे। चालनी नलिका साथी कोषो अन्नवाहक मृदुतक अने अन्नवाहक तंतुओनी बनेली होय छे। જે બહુકોષીય એટલે કે જટિલ પેશી છે એક કરતા વધારે કોષોની બનેલી હોય છે। હવે એમની અંદર જે ચાલની નલિકા છે તે ચાલની નલિકા છિદ્રિષ્ટ કોષ દિવાલયુક્ત છિદ્રિષ્ટ એટલે નાના નાના છિદ્ર કાણાવાળી અને નલિકામય કોષીય રચના ધરાવે છે કે તેમાંથી ચાલની નલિકા છિદ્રિષ્ટ कोष दीवाल युक्त केवी नलिकामय रचना धरावे छे। क्यानी रचना केवी हशे तो के छिद्रिष्ट कोष दीवाल हशे पण कोष दीवाल मां नाना नाना शुं रहेला हशे छिद्र अने नलिकामय रचना छे के ते नलिकामय कोषीय रचना धरावे छे। हवे जे आ अन्नवाहक पेशी छे ते अन्नवाहक पेशी जलवाहक पेशी थी केवी भिन्न જેમ જળવાહક નીચેથી ઉપરની તરફ વહન કરાવતી હતી તેમ અન્નવાહક ઉપરની દિશાઓમાંથી કઈ બાજુ ગતિ કરાવે છે નીચેની તરફ એટલે કે પદાર્થોને કોષોમાં બંને તરફ તે ગતિ કરાવી શકે છે। જળવાહક પેશી માત્ર કઈ તરફ ઉર્ધ્વ દિશામાં પણ અન્નવાહક છે એ અન્નવાહક અધો દિશામાં એટલે કે નીચેની દિશામાં પદાર્થોનું વહન કરી શકે અને ઉર્ધ્વ દિશામાં પણ ઉપરની દિશામાં પણ તે પદાર્થોનું વહન કરી શકે છે બંને દિશામાં તેને ગતિ કરાવી શકે છે। તો અન્નવાહક પેશી અન્નવાહક પેશી કોનાથી જલવાહક પેશીથી ભિન્ન જલવાહક પેશીથી ભિન્ન પદાર્થોનું બંને દિશામાં શું કરી શકે છે ગતિ કરાવી શકે છે કે પદાર્થો છે એને બંને તરફ વહન કરાવી શકશે ઉપરની દિશા તો એને કહેવાશે ઉર્ધ્વ દિશા નીચેની દિશા તો એને કહેવાશે અધો દિશા કે બંને તરફ તે પદાર્થો છે પદાર્થોનું શું કરી શકે છે વહન કરી શકે છે। હવે જે અન્નવાહક છે એ પર્ણોથી ખોરાકનું વહન વનસ્પતિના વિવિધ ભાગોની અંદર કરે છે કારણ કે એનું કાર્ય શું ખોરાકનું વહન કરવાનું ખોરાક ક્યાં બનશે પર્ણમાં બનશે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા તો એ પર્ણમાં જ માત્ર ખોરાક બનશે અને ત્યાંથી તે વનસ્પતિના વિવિધ ભાગોમાં તેનું શું કરે છે વહન કરે છે કે અન્નવાહક અન્નવાહક ખોરાકનું પર્ણોથી વિવિધ ભાગોમાં શું કરે છે વહન કરે છે કારણ કે ખોરાક બીજે ક્યાંય બની શકશે નહીં જે માત્ર ક્યાં બનશે પર્ણમાં તો પર્ણથી લઈને વિવિધ ભાગો સુધી તેને પહોંચાડશે। તો આ જે અન્નવાહક તંતુઓ છે એ તંતુઓ સિવાયના અન્નવાહકના બધા જ કોષો કેવા હોય છે જીવંત કોષો હોય છે। તંતુઓ એક મૃત કોષો હશે બાકીના ત્રણેય ઘટકો છે એ કેવા હશે જીવંત હશે જેમાં બંનેના કાર્ય સરખા છે ચાલની નલિકા સાથી કોષો એમની સાથેના જે કોષો છે એને સાથી કોષો કહેવાશે જે બંને વહન કરવામાં મદદરૂપ થાય છે। તો અન્નવાહક તંતુઓ સિવાયના અન્નવાહક તંતુઓ સિવાયના અન્નવાહક પેશીના કોષો કેવા હોય છે જીવંત કોષો છે અથવા તો જીવંત જીવતા કોષો હોય છે જ્યારે અન્નવાહક તંતુઓ છે એના કોષો કેવા હશે મૃત કોષો હશે।
तो आ प्रकारे अन्वाहक पेशी छे ते जटिल स्थायी पेशी छे अने ते खोराकनु बन्ने दिशामां ऊर्ध्व अधो नीचेथी ऊपर ऊपरथी नीचेनी तरफ बन्ने दिशामां जेम जरूरियात हशे ते प्रमाणे तेनुं शुं करी शकशे वहन करी शकशे। तो अहीं आपणी हवे स्थायी पेशी छे एमना प्रकार पूर्ण थाय छे के जटिल स्थायी पेशी सरळ स्थायी पेशी। जटिल स्थायीमां બે પ્રકાર જોયા અન્વાહક અને જલવાહક પેશી। તો હવે આપણી આ જટિલ સ્થાયી એટલે કે મુખ્ય જે સ્થાયી પેશી હતી તેમના પ્રકારો પૂર્ણ થાય છે અને વનસ્પતિના પેશીઓ પણ અહીં પૂર્ણ થાય છે। ચાલો તો હવે આપણે જોવાની છે પ્રાણી પેશીઓ કે આપણે આ શ્વસનની ક્રિયા કરીએ છીએ ત્યારે આપણા ફેફસાઓ છે એ હલનચલન કરે છે તો એમનું કારણ શું કેવી રીતે તે હલનચલન કરે છે તો એમના માટે આપણા શરીરની અંદર શું આવેલી હોય છે स्नायु पेशी आवेली होय छे के जे चोक्कस प्रकारना कार्य करे छे के आपणे श्वसननी क्रिया द्वारा ऑक्सिजन लईए छीए तो शा माटे आपणे ऑक्सिजन लईए छीए रुधिर के जे शुं करे छे तो के रुधिरनुं कार्य शुं जोईए तो आपणे आगळना पांचमा चेप्टरनी अंदर के ते खोराक अने अन्य पदार्थो ऑक्सिजन छे तमाम द्रव्य पदार्थोनुं वहन कोण करे छे खोराक करे छे। तो आवी बधी पेशीओ आपणा शरीरमां आवेली छे जे जुदो जुदो प्रकारे कंईक ने कंईक कार्य करे छे तो एवा प्रकारनी आपणे प्राणी पेशीओनो अभ्यास करवानो छे के जेमा एक छे अधिच्छदीय पेशी रुधिर अने स्नायु पेशी तेमनो आपणे अभ्यास करवानो छे ने एक छेली छे चेतापेशी बरोबर। तो रुधिर छे ए रुधिर एक प्रकारनी प्रवाही संयोजक पेशी छे रुधिर प्रवाही संयोजक पेशी छे एमसीक्यू नी अंदर के रुधिर केवी छे प्रवाही संयोजक पेशी छे अने ज्यारे स्नायु छे ए कोनु निर्माण करे छे स्नायु पेशी नु निर्माण करे छे। आ एमसीक्यू माटे रुधिर प्रवाही संयोजक पेशी छे। तो एमनी अंदर पेलो प्रकार आपणे जोवानो छे अधिच्छदीय पेशी एना पण घणा बधा प्रकार छे पण पहेला आपणे अहींया बेसिक माहिती मेळवी। तो अधिच्छदीय पेशी छे शरीरने ढांकती के शरीरनुं रक्षण करवा माटे एना રક્ષણના આવરણ સ્વરૂપે જે પેશી આવેલી છે તે કઈ પેશી છે અધિચ્છદીય પેશી કે પ્રાણી શરીરને ઢાંકતી કે તેનું રક્ષણ કરતી બાહ્ય આવરણ સ્વરૂપે પ્રાણી શરીરનું કે પ્રાણી શરીરને ઢાંકતી તો કેવા સ્વરૂપે બાહ્ય આવરણ સ્વરૂપે આવેલી પેશી કઈ છે અધિચ્છદીય પેશી છે તેનું નામ શું છે કે આપણા રક્ષણ માટે જે આપણા શરીરને ઢાંકી દેતી જે પેશી છે એ પેશી કે જેનું નામ શું છે અધિચ્છદીય પેશી છે કે અધિચ્છદ શરીરના અંદર રહેલા બધા જ ભાગો અને પોલાણો કે અવકાશોને બધાને શું કરી દે છે ઢાંકી દે છે કે તે શરીરની અંદર રહેલા તમામ પ્રકારના ભાગ કે તમામ ભાગોના અંગો એના પોલાણ કાંઈ હોય અને જે અવકાશ હોય તે બધાને શું કરી દે છે હવે આ અધિચ્છદ પેશી છે તો અંદરના ભાગના જે કાંઈ જગ્યા હશે અવકાશ હશે કે કોઈ પોલો ભાગ હશે એ કાંઈ આપણને બહાર કાંઈ દેખાશે નહીં આ બધાને શું કરી દે છે ઢાંકી દે છે કે અધિચ્છદ પેશી શરીરના તમામ ભાગોના અંગો પોલાણો કે અવકાશોને શું કરી દે છે ઢાંકી દે છે કાંઈ આપણને બહાર દેખાવા દેશે નહીં કારણ કે બહાર આવરણ સ્વરૂપે જ આપણા શરીરની ઉપર આવેલી છે। તો એ આપણને અંદરના કોઈ પણ પ્રકારના અંગો છે એ અંગો કાંઈ અવકાશ હશે તો કાંઈ પણ વસ્તુ દેખાશે નહીં કે તે વિવિધ અંતરાલ કે અવરોધોનું નિર્માણ કરે છે અને શારીરિક તંત્રોને એકબીજાથી અલગ કરવા માટે કે શારીરિક એટલે શરીરના જે અંદરના બધા તંત્ર એટલે સિસ્ટમ છે તેને અલગ કરવા માટે તે અવરોધનું કાર્ય કરે છે કે તે શારીરિક તંત્રને તે શારીરિક તંત્રોને અલગ કરવા માટે શેનું અવરોધનું
कार्य करे छे। नळ से टूंक माने भेगा थवा देशे नही, अलग राखवा माटे एनामां शुं विक्षेप अवरोध उत्पन्न करे छे। के अवरोधक नुं कार्य कोना द्वारा थाय छे? अधिच्छदीय पेशी द्वारा। त्वचा मोनू अस्तर एटले के मोढानो अंदरनो भाग, अन्ननळी रुधिर वाहिनीओने अस्तर, पछी मूत्रपिंड नलिका, फेफसाना वायुकोष्ठो, आ बधा ज सेना बनेला छे? अधिच्छदीय पेशीना बनेला छे। त्वचा એટલે કે ચામડી, મોનું અસ્તર અંદરનો ભાગ, પછી અન્નનળી, રુધિર વાહિનીનું અસ્તર એટલે કે અંદરનું સ્તર, ફેફસાના વાયુકોષ્ઠો, વાયુકોષ્ઠો કે જે વાયુઓની આપલે કરે, જ્યાં આપણી શ્વાસ નળીઓ પૂરી થાય ફેફસાની અંદર, ત્યાં ફુગાઓ જેવી રચના હોય જેને વાયુકોષ્ઠો કહેવાય। ફેફસાના વાયુકોષ્ઠો અને મૂત્રપિંડ નલિકા આ બધી જ શેની બનેલી હોય છે? અધિચ્છદીય પેશીની બનેલી છે। કે આ બધી શેની બનેલી છે? અધિચ્છદીય પેશીની બનેલી છે। ત્વચા હોય, મનોઅસ્તર, અન્નનાળી હોય, રુધિર વાહિનીનો અસ્તર હોય, કે ફેફસાના વાયુકોષ્ઠો હોય, કે પછી મૂત્રપિંડ નલિકા, આ બધા જ શેના બનેલા છે? અધિચ્છદીય પેશીના બનેલા છે। તો અધિચ્છદીય પેશીના કોષો છે એકબીજા સાથે ચુસ્ત રીતે જોડાઈને એક આવરણ નિર્માણ કરે છે, અને આવરણની વચ્ચે સિમેન્ટ જેવું દ્રવ્ય ખૂબ જ ઓછી માત્રામાં હોય છે, અને મોટે ભાગે આંતરકોષીય અવકાશોનો અભાવ હોય છે, એમની વચ્ચે કાંઈ અવકાશ હશે નહીં, કે તે એકદમ ખૂબ જ પાતળા આવરણનું, અધિચ્છદીય આવરણનું નિર્માણ કરે છે, જેમાં સિમેન્ટ જેવું દ્રવ્ય કેમ ઢાંકી દેતું હોય એવું દ્રવ્ય કેવું હશે? ઓછી માત્રામાં હશે, બરોબર, કે જેથી દ્રવ્ય પદાર્થો છે, દ્રવ્ય પદાર્થોની સરળતાથી અંદર અને બહાર શું થઈ શકે? આપલે થઈ શકે। અધિચ્છદીય પેશી ખૂબ જ પાતળા અધિચ્છદીય આવરણનું શું કરે છે? નિર્માણ કરે છે, જેમાં સિમેન્ટ જેવું દ્રવ્ય, કારણ કે સિમેન્ટ શું કાર્ય કરે? કે સિમેન્ટ જેવા આપણે આગળના દ્રવ્ય જોયા હતા તે એકદમ એને શું કરી દે? ઢાંકી દે, જેમાં કાંઈ અવર જવર થઈ શકે નહીં। તો જેમાં સિમેન્ટ જેવું દ્રવ્ય એવી માત્રામાં હોય છે, ઓછી માત્રામાં હોય છે, કે જેથી દ્રવ્યનો સરળતાથી વહન થઈ શકે। ઓછી માત્રામાં હોય છે કેવું દ્રવ્ય? સિમેન્ટ જેવું દ્રવ્ય, અને આંતરકોષીય અવકાશ, અને આંતરકોષીય અવકાશ પણ કેવો હોય છે? ઓછો હોય છે। હવે આપણે આપણી ચામડી જોઈએ, તો ચામડીમાં અધિચ્છદીય પેશી છે, તો આપણે જોઈએ છીએ આપણને અંદરનું કાંઈ પણ વસ્તુ દેખાતી નથી, કે બધું ઢાંકી દે છે, અને તે એકદમ સિમેન્ટ જેવું પણ નથી, કે નખ જેવું નથી, કે કાંઈ તમે મૂકશો તો અંદર પસાર જ ના થાય, એટલું તે કઠણ છે નહીં, ઉપર આવરણ છે પણ એમાં સિમેન્ટ જેવું દ્રવ્ય કેવું હોય છે? ઓછી માત્રામાં, પણ આંતરકોષીય અવકાશ પણ તમને આમ ક્યાંય વચ્ચે ચામડીમાં ક્યાંય જગ્યા જોવા મળશે નહીં, છતાં પણ એમાં દ્રવ્યની આપલે શું થઈ જશે? સરળતાથી, કે આપણે જોઈએ છીએ કે કાંઈ તમે ટ્યુબ ઉપર ઘસશો તો એ અંદર વહી જશે, અથવા તો અંદરથી પરસેવો છે એ શું થાય છે? બહાર આવે છે। તો એવું કાર્ય કોનું? અધિચ્છદીય પેશીનું, જે આના ઉપરથી આપણે કહી શકીએ કે ખૂબ જ પાતળા આવરણનું, અધિસ્તરનું નિર્માણ કરે છે, સિમેન્ટ જેવું દ્રવ્ય કેવું હશે? ઓછું, જો એકદમ સિમેન્ટ જેવું દ્રવ્ય તો અંદર બહાર કાંઈ આવી જઈ શકત નહીં, અને આંતરકોષીય અવકાશ પણ કેવો હોય છે? ઓછો હોય છે, કે જે પદાર્થોને, આ જે આવરણ છે તે પદાર્થોને શરીરમાં પ્રવેશવા કે બહાર નીકળે તે માટે અધિસ્તર કોઈ પણ પ્રકારના સ્તર કે પટલમાંથી અવશ્ય પસાર થાય છે, કે કઈ પણ વસ્તુ છે એને શરીરની અંદર કે બહાર કાઢવી છે તો એને અધિસ્તરનું જે પટલ એટલે કે આવરણ છે, આવરણમાંથી શું થવું પડશે? પસાર થવું પડશે, અથવા તો પસાર થાય છે, આથી આ પ્રકારની અધિચ્છદીય
કોષોની વચ્ચે પારગમ્યતા શરીરના બાહ્ય આવરણ વાતાવરણ તેમજ શરીરના વિભિન્ન અંગોની પદાર્થોના આદાન પ્રદાન માટે ખૂબ જ જરૂરી છે કે જેથી આપણા શરીરના અંગો અને બહારના વાતાવરણ સાથે જે દ્રવ્ય છે એ દ્રવ્યનું શું થઈ શકે આદાન પ્રદાન થઈ શકે આપણામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે કે આ પારદર્શક આ અધિચ્છદીય સ્તર આપણા શરીર ના અંગો અને બહારના વાતાવરણ સાથે દ્રવ્યોની આપલે કરવામાં આપલે એટલે કે મેળવવામાં અને આપવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે તેનું કાર્ય ખૂબ જ જરૂરી છે કે જેથી દ્રવ્ય પદાર્થો છે એમનું આપણા શરીરના અંગો અને બહારની સાથે બહારના વાતાવરણ સાથે તેનું શું થઈ શકે આદાન પ્રદાન એટલે કે લઈ શકે અથવા તો આપી શકે તો સામાન્ય રીતે બધે જ અધિચ્છદીય છે અધિચ્છદીયને એક બાહ્ય આધાર આપતી આધાર કલા કે જે તેની શું રહે છે નીચે રહે છે કે એને આધાર આપતી એક કલા હોય છે રચના હોય છે જે એની ક્યાં રહે છે અધિસ્તરની નીચે રહે છે અને અધિચ્છદીય પેશી છે તે ખૂબ જ મહત્વપૂર્ણ છે શેના માટે કે દ્રવ્યને આપલે કરવા માટે એની નીચે એક આધાર આપતી એક કલા એક રચના હોય છે કે જે તેના આધાર આપે નહીં તો આ ચામડી છે જો અંદર કાંઈ એવી રચના ન હોત તો એ શું થઈ જાય ભેગી થઈ જાય પણ એમ ભેગી થતી નથી સિમેન્ટ જેવી એકદમ મજબૂત પણ નથી કે જેથી આમ પોતે એકદમ સ્મુગ્ધ આવી રીતે રહી શકે લચીલાપણું છે કઈક થશે અંદરના અંગો બધા કાઢી લેશો તો એ ત્વચા છે બધી શું થઈ જશે આમ ખોટો થઈ જશે ભેગી થઈ જશે એવું થતું નથી એ માટે એમની નીચે આધાર કલા આવેલી હોય છે તો આવી હતી આપણી અધિચ્છદીય પેશી પણ જુદા જુદા અંગોની અંદર એના કાર્યના આધારે અધિચ્છદીય પેશી કેવી હોય છે અલગ અલગ હોય છે જેના પ્રકાર આપણે આગળના વિડીયોની અંદર જોશું અહીં સુધી રાખીએ થેન્ક યુ વેરી મચ